Hello friends, welcome back. In our previous session, we had completed question number 5 of depreciation. In our today's session, we are going to start a new method of recording depreciation, which is provision for depreciation account. Method to create provision for depreciation account. આજના આપણા સેશનની અંદર આપણે ડેપ્રિસિએશન રેકોર્ડ કરવાની એક નવી મેથડ વિશે શીખવાનું છે. નોર્મલી depreciation is recorded on the credit side of asset account, but when we are recording depreciation with provision for depreciation account, at that time asset will be recorded with its original purchase price or cost of asset, and depreciation is not recorded on credit side of asset, but it will be recorded in a different account, namely પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ. એટલે કે નોર્મલી આપણે એવું કરીએ કે અસેટ અકાઉન્ટ એટલે અત્યાર સુધી જેટલા સમ આપણે કરેલા એની અંદર અસેટ અકાઉન્ટ એટલે કે મશીનરી અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ આપણે ડેપ્રિસિએશન અકાઉન્ટ લખતા હતા અને પછી ક્લોઝિંગ બેલેન્સ આપણે ફાઇન્ડ કરતા હતા, બુક વેલ્યુ, રાઈટ. પણ જ્યારે આપણે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ મેથડ્સથી આપણે સમ સોલ્વ કરતા હોય ત્યારે ડેપ્રિસિએશન અસેટ અકાઉન્ટમાં ક્રેડિટ કરવાની બદલે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં આપણે ક્રેડિટ કરવાનું થશે અને જેટલા વર્ષ સુધી આપણે ડેપ્રિસિએશન કેલ્ક્યુલેટ કરીએ ત્યાં સુધી એની ટોટલ અક્યુમ્યુલેટેડ વેલ્યુ જે છે એ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટની અંદર રેકોર્ડ થશે, મેન્ટેન થશે. એટલે બુક્સની અંદર ઇફેક્ટ આવી રીતે આવશે. અસેટ જે છે એ હંમેશા ઓરિજિનલ પરચેસ પ્રાઇસ જે હશે, કોસ્ટ ઓફ ધ અસેટ, એ વેલ્યુથી બતાવશે અને ડેપ્રિસિએશન જે છે એ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટની અંદર અક્યુમ્યુલેટેડ ડેપ્રિસિએશન એટલે કે અત્યાર સુધીનું ટોટલ ડેપ્રિસિએશન. નોર્મલી આપણે બેલેન્સ શીટની અંદર એવું બતાવીએ બુક વેલ્યુ માઇનસ ડેપ્રિસિએશન ફોર કરંટ યર, બરાબર. પણ જ્યારે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ આપણે મેન્ટેન કરતા હોઈએ ત્યારે અસેટ જે છે એ ઓરિજિનલ વેલ્યુથી બતાવવાની થશે અને ડેપ્રિસિએશન ફોર ધ યર નહીં, till the 31st March of so and so year, for example 31st March 2020 or 21, asset purchase કર્યું હોય 15માં 2015માં અને 31st March 21ના આપણે અકાઉન્ટ્સ બનાવતા હોઈએ તો 1st April 15 થી 31st March 21 સુધીનું જે ટોટલ ડેપ્રિસિએશન હશે એ વેલ્યુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટની અંદર હશે, બરાબર. તો જોઈએ કેવી રીતે સમ સોલ્વ કરવાના થાય, મેથડની અંદર શું આવે છે. In this method, depreciation is credited to provision for depreciation account instead of asset account. જેમ મેં તમને કીધું હતું એમ નોર્મલી અસેટ અકાઉન્ટમાં ક્રેડિટ થતું હોય પણ જ્યારે આ મેથડ યુઝ કરીએ ત્યારે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ક્રેડિટ કરવાનું થશે. એવરી યર ધ અમાઉન્ટ ઓફ ડેપ્રિસિએશન રિટર્ન ઓફ વિલ બી અક્યુમ્યુલેટેડ ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ. એટલે એવરી યરનું જે ડેપ્રિસિએશન છે એટલી વેલ્યુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશનની અકાઉન્ટની બેલેન્સ જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે. અક્યુમ્યુલેટેડ ડેપ્રિસિએશન પણ આને તમે કહી શકો છો. ઇન ધ બેલેન્સ શીટ ઇટ ઇઝ શોન ઓન અસેટ સાઇડ એઝ કોસ્ટ પ્રાઇસ લેસ અક્યુમ્યુલેટેડ ડેપ્રિસિએશન. એટલે મેં જે તમને કીધું એમ કે બેલેન્સ શીટની અંદર અસેટની વેલ્યુ હંમેશા ઓરિજિનલ કોસ્ટ જે હશે, કોસ્ટ પ્રાઇસ ઓફ ધ અસેટ, એ બતાવવાની આવશે અને એમાંથી માઇનસ કરવાનું થશે અક્યુમ્યુલેટેડ ડેપ્રિસિએશન ઓર યુ કેન સે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ, કે જેની અંદર જે તારીખની બેલેન્સ શીટ બનાવતા હોય ત્યાં સુધીનું ટોટલ ડેપ્રિસિએશન હશે. એન્ડ અમાઉન્ટ ડેબિટેડ ટુ ડેપ્રિસિએશન અકાઉન્ટ ઇઝ ટ્રાન્સફર ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. એટલે એવરી યર જે આપણે યર એન્ડની એન્ટ્રી કરતા હતા ડેપ્રિસિએશન અકાઉન્ટમાંથી પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવાનું, એ એન્ટ્રી તો કરવાની જ છે. એક એન્ટ્રી ખાલી ચેન્જ થશે. ડેપ્રિસિએશન અકાઉન્ટ જે આપણે અસેટ અકાઉન્ટમાં લખતા હતા એટલે કે આપણે જર્નલ એન્ટ્રી જોઈ હતી ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ અસેટ અકાઉન્ટ, એની જગ્યાએ એન્ટ્રી થઈ જશે ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ. આટલો જ ડિફરન્સ છે. જર્નલ એન્ટ્રી કેવી રીતે આવશે જોયા. ફર્સ્ટ એન્ટ્રી અસેટ પરચેઝની જે એન્ટ્રી છે એઝ ઇટ ઇઝ રહેશે એટલે આપણે આમાં મેન્શન નથી કરી. ડેપ્રિસિએશન માટેની એન્ટ્રી જે છે એ જ આપણે ખાલી આમાં રેકોર્ડ કરેલી છે. ફર્સ્ટ એન્ટ્રી એટ યર એન્ડ એન્ટ્રી ફોર ડેપ્રિસિએશન, ડેપ્રિસિએશન માટેની એન્ટ્રી ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ, આ જગ્યાએ ચેન્જ છે. નોર્મલી અહીંયા હોય ટુ અસેટ અકાઉન્ટ, બરાબર.
being amount of depreciation written off. ડ્યુરિંગ ધ યરનું જે ડેપ્રિસિએશન છે આપણે રાઇટ ઓફ કર્યું છે, અસેટ અકાઉન્ટમાં ક્રેડિટ કરવાની બદલે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ક્રેડિટ કરેલું છે. આટલો જ ડિફરન્સ છે. નેક્સ્ટ યર એન્ડ એન્ટ્રી શું આવશે? ડેપ્રિસિએશન અકાઉન્ટ ઇઝ ટ્રાન્સફર ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. amount of depreciation transferred to profit and loss account. Entry will be profit and loss account debit to depreciation account, being amount of depreciation transferred to profit and loss account. તો આ એક અલગ મેથડ છે ડેપ્રિસિએશન રેકોર્ડ કરવાની, જેની થિયરી હતી, અને હવે આના જ રિલેટેડ આપણે એક પ્રેક્ટિકલ ક્વેશ્ચન જે છે એ પણ સોલ્વ કરીએ. લેટ સ્ટાર્ટ. ક્વેશ્ચન નંબર 6. Pile Manufacturing Limited purchased a machine on 1st April 2017 for rupees 1,35,000. Installation expenses amounted to rupees 15,000. એટલે પરચેસ પ્રાઇસ છે 1,35,000, એક્સપેન્સીસ છે 15,000 રૂપીસ. ટોટલ કોસ્ટ ઓફ ધ અસેટ ઇઝ 1,50,000. 1,35,000 plus 15,000. It is decided to provide depreciation on this machine at 10% per annum by straight line method. Depreciation calculate કરવાનું છે 10% straight line method થી. The company records depreciation by the method of creating provision for depreciation account. એટલે તમને ક્લિયરલી ક્વેશ્ચનમાં કીધું છે કે કંપની પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટથી અકાઉન્ટિંગ કરે છે. પ્રિપેર મશીનરી અકાઉન્ટ, પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ એન્ડ ડેપ્રિસિએશન અકાઉન્ટ ફોર ફર્સ્ટ 2 years. 2 વર્ષ માટે આપણે 3 અકાઉન્ટ બનાવવાના છે. તો સ્ટાર્ટ કરીએ, સોલ્વ કરીએ સમ. સૌથી પહેલાં મશીનરી અકાઉન્ટ. મશીનરી અકાઉન્ટ અને પછી બીજા 2 અકાઉન્ટ છે, પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ અને ડેપ્રિસિએશન અકાઉન્ટ. આ બધાના ફોર્મેટ છે, લેજર ફોર્મેટ બધા માટે સેમ જ છે. ફર્સ્ટ એન્ટ્રી પરચેઝ ઓફ અસેટ. પરચેઝ ઓફ અસેટ એટલે અસેટ અકાઉન્ટમાં રેકોર્ડ થશે, મશીનરી અકાઉન્ટમાં ડેબિટ સાઇડ. ડેબિટ સાઇડ ઓફ મશીનરી અકાઉન્ટ ફર્સ્ટ એન્ટ્રી 1st April 2017 ટુ બેંક. બેંકમાં આવશે 1,35,000ની અમાઉન્ટ. બેંક 1,35,000 પરચેઝ પ્રાઇસ. સેમ ડે 1st April 2017 ટુ કેશ અકાઉન્ટ એક્સપેન્સીસ પેઇડ 15,000 રૂપીસ. ઇન્સ્ટોલેશન એક્સપેન્સ જે છે એ અમાઉન્ટ આવશે 15,000 રૂપીસ. હવે નોર્મલી અત્યાર સુધીના સમ જે હતા એની અંદર આપણે શું કરતા હતા, મશીનરી અકાઉન્ટમાં જ ક્રેડિટ સાઇડ આપણે ડેપ્રિસિએશન લખતા હતા. ટોટલ કોસ્ટ ઓફ અસેટ ઇઝ 1,50,000. સો આપણે ડેપ્રિસિએશન 1,50,000 ઉપર કેલ્ક્યુલેટ કરવાનું છે. એન્ડ સ્ટ્રેટ લાઇન મેથડથી છે, ઇટ મીન્સ એવરી યર ડેપ્રિસિએશનની અમાઉન્ટ સેમ રહેશે. ડેપ્રિસિએશનનો રેટ આપેલો છે 10%. સો ડેપ્રિસિએશન વિલ બી 1,50,000 ઇન્ટુ 10%, 15,000 રૂપીસ. 15,000 રૂપીસ ડેપ્રિસિએશન જે છે એ આપણે રેકોર્ડ કરવાનું થશે ડેપ્રિસિએશન અકાઉન્ટ ડેબિટ ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ. એટલે ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ડેબિટ સાઇડ આવશે 31st March 18 ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ 15,000, એન્ડ સેકન્ડ ઇફેક્ટ વિલ બી ક્રેડિટ સાઇડ ઓફ ધ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ 31st March 18 બાય ડેપ્રિસિએશન અકાઉન્ટ 15,000. નોર્મલી આ ક્રેડિટ જે કરીએ છીએ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં એની જગ્યાએ અસેટ અકાઉન્ટમાં અહીંયા લખતા હોઈએ આપણે. પણ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ પ્રિપેર કરવાનું કીધું છે તો આપણે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ ઇફેક્ટ આપવાની થશે. લેજર્સ ક્લોઝ કરીએ. મશીનરી અકાઉન્ટ ટોટલ 1,50,000. લાસ્ટ ડેટ ઓફ ધ યર 31st March 18. બાય બેલેન્સ કેરીડ ડાઉન 1,50,000. ઇટ મીન્સ અસેટ જે છે એ કોસ્ટ પ્રાઇસથી આપણે રેકોર્ડ કરીએ છીએ. કોસ્ટ પ્રાઇસ જે છે એ જ એની ક્લોઝિંગ બેલેન્સ છે. એમાં બુક વેલ્યુ અલગથી ફાઇન્ડ કરી નથી. જે ક્લોઝિંગ બેલેન્સ છે એ નેક્સ્ટ યર 1st April 18ના ઓપનિંગ બેલેન્સ થશે. ટુ બેલેન્સ બ્રોટ ડાઉન 1,50,000. હવે આ બે અકાઉન્ટ ક્લોઝ કરીએ, ડેપ્રિસિએશન અને પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ. ડેપ્રિસિએશન અકાઉન્ટનો ટોટલ આવશે 15,000. જે ક્લોઝિંગ બેલેન્સ આવશે 31st March 18ની એ ક્યાં ટ્રાન્સફર થશે? ઇટ વિલ બી ટ્રાન્સફર ટુ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ. આપણે આજના જ સેશનમાં સ્ટાર્ટિંગમાં જર્નલ એન્ટ્રી જોઈ, જેમાં હતું પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ ડેબિટ ટુ ડેપ્રિસિએશન અકાઉન્ટ. ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ એન્ટ્રી લખવાની છે. સો ક્રેડિટ સાઇડ ઓફ ડેપ્રિસિએશન અકાઉન્ટ બાય પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ એન્ડ amount will be 15,000. So there will be nothing
એઝ અ ક્લોઝિંગ બેલેન્સ ઇન ડેપ્રિસિએશન અકાઉન્ટ, તો આપણે ઓપનિંગ બેલેન્સ રેકોર્ડ કરવાની કંઈ રિક્વાયરમેન્ટ નથી. પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ ક્લોઝ કરીએ, total will be 15,000 on credit side, which will be written on debit side as well. There is nothing to deduct on debit side, so 15,000 will be our closing balance as on 31st March 18. Two balance carried down 15,000. This closing balance will be recorded as opening balance on 1st April 2018 on credit side. So on 1st April 2018, buy balance brought down 15,000. સો ફ્રેન્ડ્સ, આ એક વર્ષના જે ટ્રાન્ઝેક્શન છે એ આપણે કમ્પ્લીટ કરી દીધા. હવે નેક્સ્ટ યર પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ અને ડેપ્રિસિએશન અકાઉન્ટમાં જ ઇફેક્ટ આવશે, બિકોઝ મશીનરી અકાઉન્ટમાં કોઈ જાતનું ટ્રાન્ઝેક્શન બીજું નહીં આવે. મશીનરી અકાઉન્ટની અંદર કોઈ એડિશનલ મશીનરી પરચેસ થશે અથવા કોઈ અસેટ સેલ થાય તો જ આની અંદર એન્ટ્રી આવશે, અધરવાઇઝ ઓપનિંગ બેલેન્સ અને ક્લોઝિંગ બેલેન્સ એટલું જ આવશે. સો જોઈએ આપણે અકાઉન્ટ ક્લોઝ કરીએ 1,50,000. 31st March 19 આવશે, અહીંયા પ્રિન્ટિંગ ટાઈપિંગ મિસ્ટેક છે. 31st March 19ના બાય બેલેન્સ કેરીડ ડાઉન 1,50,000. આ અકાઉન્ટની અંદર બીજી કોઈ એન્ટ્રી નહીં આવે, એ ખાલી ઓપનિંગ બેલેન્સ જે છે એ જ ક્લોઝિંગ બેલેન્સ તરીકે કેરીડ ફોરવર્ડ થશે. અને જે ડેપ્રિસિએશનની એન્ટ્રીઝ છે એ નેક્સ્ટ યર પણ આપણે રેકોર્ડ કરવાની થશે. 31st March 19 ટુ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ, સ્ટ્રેટ લાઇન મેથડ છે, ડેપ્રિસિએશનની અમાઉન્ટ સેમ રહેશે 15,000 રૂપીસ. એની સેકન્ડ ઇફેક્ટ પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ 31st March 19 બાય ડેપ્રિસિએશન અકાઉન્ટ 15,000 રૂપીસ. બંને અકાઉન્ટની અંદર આપણે એન્ટ્રી આપી લેજર પોસ્ટિંગ કરી દીધું છે. હવે અકાઉન્ટ ક્લોઝ કરીએ, ડેપ્રિસિએશન અકાઉન્ટ 15,000 રૂપીસ ટોટલ જે છે, અને 31st March 19ના જે ક્લોઝિંગ છે એ આપણે ટ્રાન્સફર કરશું P&L અકાઉન્ટમાં. સો બાય P&L અકાઉન્ટ 15,000 રૂપીસ. સેમ વે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ ક્લોઝ કરીએ, એનો ટોટલ આવશે 15,000 ઓપનિંગ બેલેન્સ પ્લસ 15,000 depreciation for the year. So total will be 30,000 rupees, and that 30,000 will be our closing balance as on 31st March 19. To balance carried down 30,000 rupees. So friends, આ રીતે આપણે મશીનરી અકાઉન્ટ, પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ અને ડેપ્રિસિએશન અકાઉન્ટ પ્રિપેર કરેલા છે. આ ક્વેશ્ચનની અંદર આપણે પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટ જ્યારે આપણે પ્રિપેર કરવાનું કીધું હોય અથવા પ્રોવિઝન ફોર ડેપ્રિસિએશન અકાઉન્ટથી આપણે એ મેથડથી ડેપ્રિસિએશન રેકોર્ડ કરતા હોઈએ તો કઈ રીતે ટ્રાન્ઝેક્શન રેકોર્ડ થાય એ શીખવાનું હતું. તો ફ્રેન્ડ્સ, આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ. આ સાથે જ આપણું ડેપ્રિસિએશન ચેપ્ટર અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ સેશનમાં મળશું ત્યારે નવા ચેપ્ટર સાથે મળશું. ટિલ ધેન, ગુડ બાય, થેન્ક યુ.